ફૂડીઝ ધ દેવ્યાનીઝ કિચનમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવીશું વરસાદમાં ખાવાની મજા પડે અને ઝટપટથી બની જાય તેવા હેલ્ધી ગબગોળા એટલે કે અપમ રેસીપી। આ ગબગોળા એટલે કે અપમ પચવામાં પણ હળવા હોય છે અને બધા જ વેજીટેબલ્સથી ભરપૂર હોય છે। તેથી જે લોકો ડાયટિંગ કરતા હોય તેની માટે પણ આ એક ખાસ હેલ્ધી લેસ ઓઇલ રેસીપી છે। તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે હેલ્ધી અપમ બનાવવાનું શરૂ કરીએ। તેની માટે અહીં મેં કેપ્સિકમ, કોબી, ગાજર, ડુંગળી અને ટમેટાં લીધા છે અને સાથે અહીં 300 ગ્રામ સોજીને અહીં મેં 2 કપ છાશમાં 1 કલાક માટે પલાળીને તૈયાર કરી લીધી છે। હવે આપણે વેજીટેબલ્સને આ રીતે કટર લઈ તેમાં કોબીજને સૌપ્રથમ મોટી મોટી કાપી કટરની મદદથી એકદમ ઝીણું કટ કરી લેવાનું છે। તો તમે જોઈ શકતા હશો કે કોબી એકદમ સરસ ઝીણી કટ થઈ ગઈ છે। તો તેને આપણે પલાળેલા રવામાં ઉમેરી દઈશું અને હવે ફરી તે જ કટરમાં ડુંગળી અને ગાજરને પણ ઝીણા કટ કરી લેવાના છે। આ રીતે તમે કટર કરીને વેજીટેબલ્સ ઉમેરી શકો છો અને જો કટર ના હોય તો તમે ઝીણી ખમણીની મદદથી ખમણીને પણ ઉમેરી શકો છો। હવે તે જ કટરને મદદથી કેપ્સિકમને આપણે ઝીણા કટ કરી લઈશું અને પલાળેલા રવાના પેનમાં ઉમેરી દઈશું। હવે તેમાં કાપેલા ઝીણા ટમેટાં ઉમેરી દઈશું અને સાથે સમારેલા લીલા ધાણા પણ ઉમેરી દઈશું અને કટરમાં થોડી છાશ ઉમેરી કટરને રિન્સ કરી તેને પણ ઉમેરી દઈશું। હવે તેમાં સ્વાદ પ્રમાણે 1 ચમચી મીઠું ઉમેરીશું અને 1 ચમચી મરચાંની પેસ્ટ ઉમેરીશું અને સાથે અડધી નાની ચમચી આદુનો પાવડર ઉમેરીશું। તમારી પાસે જો લીલું આદું હોય તો તેને ખમણીને ઉમેરવાનું અથવા આદુ મરચાંની પેસ્ટ પણ કરીને ઉમેરી શકો છો। હવે તેમાં બ્લેન્ડરની મદદથી 2 થી 3 મિનિટ બ્લેન્ડર ચલાવી રવો અને વેજીટેબલ્સ બધું જ સરસ રીતે મિક્સ થઈ જાય તે રીતે બ્લેન્ડર કરી લેવાનું છે। હવે આપણે આ તૈયાર થયેલા ગબગોળા એટલે કે અપમના બેટરમાં વઘાર રેડવાનો છે। તો તેની માટે આપણે વઘારિયામાં 1 ચમચો તેલ ગરમ કરવા મૂકીશું। તેલ ગરમ થાય એટલે તેમાં અડધી ચમચી રાઈ ઉમેરીશું। રાઈ સરસ રીતે ફૂટી જાય એટલે તેમાં આખું જીરું ઉમેરીશું અને સાથે ચપટી હિંગ અને અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરી વઘારને આપણે તૈયાર કરેલા ગબગોળા એટલે કે અપમના બેટરમાં ઉમેરી દઈશું અને ચમચાની મદદથી સરસ રીતે મિક્સ કરી લઈશું। અહીં મેં મરચાંની સાથે મીઠા લીમડાના પાનને ક્રશ કરીને ઉમેરી દીધા હતા। જો તમે ના ઉમેર્યા હોય તો વઘારમાં પણ ઉમેરી શકો છો। હવે આ એકદમ પરફેક્ટ ગબગોળા એટલે કે અપમ બનાવવાનું બેટર રેડી છે। તો હવે આપણે ગબગોળા બનાવીશું। તો આ રીતની જે ગબગોળા એટલે કે અપમ બનાવવાની નોનસ્ટિક ડીશ આવે છે તે અહીં મેં લીધી છે। હવે તેને ગેસ પર મૂકીશું અને લોઢીને આપણે ઓઇલની મદદથી ગ્રીસ કરી લઈશું અને હવે લોઢીમાં તૈયાર કરેલા અપમના બેટરમાંથી આ રીતે બધા જ ખાનામાં આપણે બેટરને ભરીને તૈયાર કરી લેવાનું છે અને ઉપર થોડું તેલ નાખીશું અને ડીશનું ઢાંકણ ઢાંકી 4 થી 5 મિનિટ ચડવા દઈશું। હવે 5 મિનિટ પછી ઢાંકણ હટાવી ચમચીની મદદથી ગબગોળાની સાઈડને ચેન્જ કરી લઈશું। આ રીતે બધા જ ગબગોળા ફેરવી ઢાંકણ ઢાંકી ફરી 4 થી 5 મિનિટ ચડવા દઈશું। હવે સ્ટીકની મદદથી તૈયાર થયેલા ગબગોળા એટલે કે અપમને આપણે એક ડીશમાં કાઢી લઈશું। તો હવે રેડી થયેલા ગબગોળાને ટોમેટો કેચઅપ સાથે સર્વ કરીશું। તો ફ્રેન્ડ્સ,
એકદમ હેલ્ધી ટેસ્ટી ઝટપટથી બની જાય તેવી ડીશ આપણી તૈયાર છે. તો ફ્રેન્ડ્સ, તમને મારી આ ગબગોડા એટલે કે અપમની રેસીપી પસંદ આવી હોય અને આવી નવી નવી રેસીપી જોવી હોય તો મારી ચેનલને લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. થેન્ક્સ ફોર વોચિંગ.